છું માં તું સર્વ રૂપેણ સંસ્થિતા. માં ભગવતી ઉપર કેવો વિશ્વાસ હોય તમે જો, આ શ્રદ્ધાનો વિષય છે. પછી નાનું હોય તો ભલે, મોટું હોય તો ભલે, અમીર હોય તો ભલે, તવંગર હોય તો ભલે, બંગલામાં રહેતો હોય તો ભલે, ઝૂંપડામાં રહેતો હોય તો ભલે, જેને માં ઉપર શ્રદ્ધા હોય ને, આપણા ઘણા બધા એવા ઇતિહાસો છે કે માં ઝૂંપડામાં પણ આવી છે અને માં બંગલામાં રાજમહેલમાં પણ આવી છે. એ શ્રદ્ધાનો વિષય. મારે વાત કરવી છે માં ખોડિયારની, ભગવતી ખોડિયારની, તાતણિયા ધરાવાળીની ના, ગળધરાવાળાની ના, માટલવાળી ખોડિયારની ના, મારે વાત કરવી છે દેવગાણાની ખોડિયારની વાત કરવી છે. સિહોરની બાજુમાં ટાણાવરલ ગામ છે. ટાણાવરલની બાજુમાં દેવગાણા એક નાનકડું એવું ગામ છે અને એનો સત્ય ઘટનાનો સત્ય પ્રસંગ છે. ક્યારેક એ બાજુ જાઓ તો માના દર્શન કરજો. અત્યારે તો જબરદસ્ત શિખરબંધ મંદિર છે, પણ હું જે વાત કરવા જાઉં છું એ વદેશી મહારાજની વાત છે. ભાવનગરનો 18 પાદરનો ધણી વદેશી મહારાજ. જો એને ભગવતી ઉપર, ખોડિયાર ઉપર કેવી શ્રદ્ધા હશે. ભાવનગર મહારાજને કઈક એવી પીડા થઈ હતી, એવું દર્દ થયું હતું, એટલે એના પ્રવાસન પકડી કરીને એના દિવાનજી હતા. દિવાનજીએ કીધું બાપુ માં ખોડિયારની માનતા કરો ને તો તમારું આ દર્દ મટી જાય. ભાવનગર મહારાજે ખૂબ હકીમ વૈદ્યોને બોલાવી, ખૂબ દવા કરાવી, છતાંય દર્દ મટ્યું નહીં. ત્યારે દિવાનજીએ કીધું બાપુ દેવગાણાની ખોડિયાર છે, રાજપરાવાળી નહીં. તો બાપુ સિંહોની બાજુમાં દેવગાણા ગામ છે. દેવગાણા ગામની પાદરમાં એક નાનકડી એવી ટેકરી છે અને ડુંગરી ઉપર એક શિલા છે અને શિલામાં એક સિંદૂરનું ત્રિશૂળ દોર્યું છે અને એ ત્રિશૂળ માત્ર ત્યાં લખ્યું છે કે આ ખોડિયાર, બીજું કાંઈ ફોટો, કોઈ મૂર્તિ, કોઈ વસ્તુ નથી. પણ બાપુ એની માનતા કરે અને બધાની માનતા પૂરી થાય ને તમે એની માનતા કરો, બાપુ તમને સારું થઈ જાય. ભાવનગર મહારાજ ધર્મપ્રેમી રાજા હતો, એને માનતા કરે, હે માં ખોડિયાર, હે દેવગાણાની ખોડિયાર, મારો જો આ દર્દ મટી જાય ને તો હે ભગવતી હું તારે ત્યાં લાપસી કરવા આવી છે. ટૂંકમાં કહું તો એક દિવસ, બે દિવસ ને ત્રીજો દિવસ ગયો. ત્રીજા દિવસે ભાવનગર દરબાર વદેશી મહારાજનું દર્દ મટી ગયું. ભાવનગર મહારાજનું દર્દ મટી ગયું. ભાવનગર મહારાજે દિવાનજીને કીધું દિવાનજી મારી જે પીડા હતી, મારું દર્દ હતું, એ દર્દ મટી ગયું છે. દેવગાણા લાપસી કરવા જવું છે આવતા રવિવારે. બધાએ ગામડાઓમાં 18 પાદરમાં કેવડાવી દો કે 18 પાદરનો ધણી દેવગાણા લાપસી કરવા આવે છે. ગામના મુખિયાઓને કહી દો કે બધાએ લાપસી કરવા માનો પ્રસાદ લેવા આવે. ટૂંકમાં રવિવારના દિવસે દેવગાણામાં 5-7 હજાર માણસો ભેગું થયો. 18 પાદરનો ધણી તેથી લાપસી કરવા આવે છે. તંબુ તણાણા છે, ગામના પાદરમાં ઉતારા દેવાના છે. માની લાપસી કરવાની તૈયારી જ્યાં કરી ત્યારે દિવાનજીને ખબર પડી કે લાપસી કરવા તો આવ્યા છે પણ ઘી ભૂલી ગયા છે ભાવનગર. જે લાપસી કરવા માટે થઈને ઘી ભેગું કર્યું તો એ ભાવનગર પડ્યું. બાપુના કાનમાં આવીને વાત કરી, બાપુ એક બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. બાપુ હું દિવાન છું પણ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. કે શું થયું દિવાનજી? કે બાપુ માની લાપસી કરવા આવ્યા છે ને, પણ બાપુ ઘી તો ભાવનગર પડ્યું છે, લાપસી કે નહીં કરશો? હે? હા બાપુ ઘી છે ને, ઘી, એ ઘી ભાવનગર પડી રહ્યું છે. તેથી ભાવનગર મહારાજે ત્રિશૂળ હામું જોઈને, ભગવતી હામું જોઈને મરક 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 મનમાંથી દાંત કાઢવા મળ્યા. દિવાનજી ઘી ભૂલી નથી ગયા. દિવાનજી આપણે ઘી ભૂલી નથી ગયા. આ ત્રિશૂળ વાળી ભગવતી ખોડિયારે આપણે ઘી ભૂલવાડ્યું છે. એ જોવા માંગે છે કે 18 પાદરનો ધણી મારી લાપસી કરવા આવે છે, એનું દર્દ મેં મટાડ્યું છે. મારે જોવું છે કે મારી ઉપર એને શ્રદ્ધા કેટલી છે, કેટલો વિશ્વાસ છે. દિવાનજીને કે ખસી જાવ તમે એક બાજુ. બાપુ આપણે એક કામ કરી, આવતા રવિવારે લાપસી કરી. અત્યારે બધાને કહી દી પાછા આવી જાય. ના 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 દિવાનજી, લાપસી તો ભગવતીની આજ જ કરવી છે, આવતા રવિવારે નહીં. જ્યાં ત્રિશુળ ભગવતીનું બનાવેલું છે, સિંધુનું ત્રિશુળ જે શિલામાં છે,
ત્યાં જઈને ભાવનગર મહારાજે પોતાની માથામાંથી પાઘ ઉતારી, પાઘ ઉતારીને ભગવતી સામે સમજો ચાર નજરો કરી, ઓ ત્રિશુળ સામે ગયે માં, હે મામડિયા ચારણની ભગવતી જોગમાયા, હે માં મન કર્મ વચન થી માં ભગવતી જો તને મેં સંભાળી હોય, તને યાદ કરી હોય, તારી પૂજા કરતો હોય માં, તો મારી લાપસી તો આજ જ કરવી છે. અને જો માં ભગવતી ઘી તે ભૂલવાડ્યું હોય ને તો હવે ઘીની સગવડ તું કરી દે, નકર આ માથું અહીં મૂકીને જાવ પણ ભાવનગર પાછો ન જાવ. ટૂંકમાં પાઘને એક બાજુ મૂકી અને જ્યાં ત્રિશુળ દોર્યું છે એ શિલાની અંદર માત્ર પથ્થર છે, એ પથ્થરમાં ભાવનગરના દરબારે માથા પછાડવાનું ચાલુ કર્યું. નગર 18 પાદરનો ધણી હતો, એ કદાચ ઉભા થઈને એમ કહી દે કે ભાવ ઘરે વ્યા જાવ, આવતા રવિવારે આવજો, તેને કોઈ કઈ કરે હે? છતાં એને ભગવતી પર ભરોસો હતો. આપણે પેલાના રજવાડાના અમારે ચારણ ગઢવીઓ એના ગુણગાન ગાય છે, એનું કારણ આ છે કે એ ભગવતી ઉપર, પરમાત્મા ઉપર એને ભરોસો હતો, એટલે એ પવિત્ર રજવાડા હતા. માથા પછાડવાનું ચાલુ કર્યું, એક વાર, બે વાર, ત્રણ વાર, અને ત્રીજી વાર જ્યાં માથું પછાડ્યું ત્યાં તો માથામાંથી લોહીની છેડું ફૂટવા મળ્યો. દીવાનજી બાપુને પકડી લીધા, બાપુ ખમા ખમા ખમા, બાપુ ખમા કરો, આપણે આવતા રવિવારે બાપુ લાપસી. ના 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 દીવાનજી, લાપસી તો આજ કરવી છે, નકર ભાવનગર નો મહારાજ આજ ભાવનગર પાછો ન જાય. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, 6 વાર, અને જ્યાં 7મી વાર માથું પસાડ્યું ને ત્યાં તો હાથે બેનું હામટ્યું, તને ખમા કરે ખોડિયાર. એમ કહેવાય છે ઈસે ત્રિશુળ બનાવેલી શિલા હતી અને શિલા ફાટી ગઈ. કડડાટ કાયમ નરસિંહ ધૂમ જડડાટ કાયમ ઝટપટ થાય ને નટબર, એવી શિલા કડાકો થયો અને શિલા ફાટી ગઈ અને શિલામાંથી ઘીની ધારા ચાલુ થઈ. ભાવનગરના મહારાજે કીધું કે દીવાનજી, આમ જો મારી માં ઘી દેવા આવી છે, કરો લાપસી. આ માં ઉપર ભરોસે ને હું તમે બધા માના ઉપાસકો છીએ, ધરતીમાં આપણે જીવાવાળા છે. કોઈ કદાચ માતાજી વિશે તમને કોઈ એવો વર્ગ, અત્યારે ઘણા બધા એવા વર્ગ છે કે માતાજી બધું ખોટું છે, ભુવા બધું ખોટું છે, પણ એ ગધેડાઓને ખબર નથી કે કોઈક મઠની અંદર માની લાપસી થતી હોય, માના નિવેદ થતા હોય, 18 વર્ષના વાણા વાગ્યા કોઈ દીકરીને હારે વળાવી હોય, 10 વર્ષના 15 વર્ષના, અને એને શેર માટીની ખોટ હોય, એનો ખોળો ન ભરાતો હોય, અને પછી તેથી ભૂવો ખમકારા કરતો હોય, અને એક દીકરી એ ભુવાની પાસે જાય કળોય થઈ અને આમ જ્યાં હાડલાનો છેડો પાથરે અને મા પાસે 4 આહુડા પાણી કે, હે મા, હું તારી કળોય છું મા ભગવતી, મારા હારિયામાં મારે મેળા સહન નથી થતા, એ માં શેર માટીની ખોટ, એ ભગવતી તારા ખજાને ક્યાં ખોટ છે માં. અને આમ ખોળો પાથરે અને ભૂવો ધૂણતા ધૂણતા ખમા કહી અને 4 દાણા આમ જો જાહેરના એને નાખી દે, કહી દે ચાવી જા, અને મારી માં, મારી ભગવતી મઢડા વાળી, મારી મઢમાં બેઠેલી, આ મોગલ હોય, ખોડલ હોય, ચામુંડા હોય, મેલડી હોય, બુટ હોય, ગમે ભગવતી હોય, અને મઢમાં બેઠેલી ભગવતી જો 9 મહિને તને દૂધના ફીણ જેવો દીકરો ન દે ને તો મારા મઢનું પગથિયું ન ચડતી બાપ. અને તેદી ભુવાના બોલે ભગવતીને કદાચ દીકરીના ભાગ્યમાં સંતાન ન હોય તો ભુવાના વેણે રહી, ભુવાના બોલે રહી અને દીકરીને દીકરો દેવો પડે. આ આપણા દેશની ભગવતીઓ છે, આ આપણા દેશના ભુવા છે, માતાજીઓ છે. એટલે માનું, પણ અંધશ્રદ્ધામાં નહીં, અંધશ્રદ્ધામાં નહીં, શ્રદ્ધાથી માનું. નકર એક ગામમાં હમણાં મારા પ્રોગ્રામ હતો, બહુ મૂન માયબાન બધા હતા, લીમલી ગામમાં પ્રોગ્રામ. હવે પેલા અલ્પાબેન પ્રોગ્રામ ડાકલા ગાતા હતા, એમાં 2-4 બેનું મળ્યા ધૂણવા, દશિયામાં આવતા હતા, કોકને બીજા 2-3 માં, એક રોકડીમાં આવતા હતા, ઘણા બધા આવતા. તે છૂટા વાળ મૂકીને ખમા ખમા. હવે એમાં ઓલા શૂટિંગ કરવાવાળો એટલે હેલિકોપ્ટર આવે ને, ખબર છે ને, બધા હેલિકોપ્ટર દોડાવે, એ 4 પાંખડા વાળું. હવે એ 4 પાંખડા વાળું હેલિકોપ્ટર, એટલે એમાં હું થયું શૂટિંગ વાળાને કંઈક નવું ભાડે ને એટલે સીધા કેમેરા ના જવા દે, એમાં કેમેરો લગાડ્યો, એટલે હેલિકોપ્ટર 4 પાંખડા વાળું ગુરમ કરતો ઉબડ્યો અને ઓલા માતાજી ધૂણા છૂટા વાળ, એમાં હેલિકોપ્ટર બધા વાળ લેતું. અને પછી માતાજી બંધ થાન પછી ઓલા હેલિકોપ્ટર વાળા વાહે થયા છે, હું આવ તે તો મારા વાળ કાપી નાખ્યા, આમ જો મારે હવે શું કીર્તનમાં જાઉં, ક્યાં જાઉં, કરીએ જઈશ તો મારો ઘરવાળો કેટલું પડ્યું. હા, તમારા બેનો મારી કીર્તન બીર્તન નું કઈ મંડળ હાલે છે કે નહીં? એવું કઈક રાખજો. અમારા ગામમાં એક મંડળ છે, ગંગામાન, ચંપામાન, કાશીમાન, કલ્પનામાન બધા ભેગા થઈને. હા, હમણાં ચૂંટણી આવી તો ચૂંટણીમાં આમ તો રાજકારણના કીર્તન ગાતા હતા, ભગવાનના ગાતા હતા.
હા અને બે આ ડોશીમાં આમ તો ઈ અમુક અમુક કીર્તન ગાય દ્વારકાની બજારમાં હો મને કાનો દેખાય છે. ઓલા ઢાળિયામાં પીડ્યો એને દેખાતો દ્વારકાની બજારમાં દેખાય. હા અમારે ગંગામાં છે ને અહીંયા કોઈ છે ને ગંગામાં છે તમને નહીં હો મારા ગામના ગંગામાં વાત કરું છું. એક ગામમાં મેં ગંગામાં કીધું સાંભળે સંભળા રયા મારું નામ તને કોને દીધું રયા મારું નામ લેસા અત્યાર સુધીમાં તાર દાદા ને લીધું તું લેસા. મેં કીધું દાદા ન લે એ તો કંટાળી ગયા તા. હા પણ રાજકારણ ગાંધીજીને ગળે નો તમારવા ધળ ઠપલી કરવી હતી ધીકા પાટું કરવી હતી હાવરે આવારે નો તમારવા. હા આ અમારા અનુભવ છે બધા. એક દી હું ઘરે મારા ગામમાં એક ભોપો છે. કોઈ ભોપાભાઈ નથી ને છે હાજરમાં નથી ને તો વાંધો નહીં. મારા ભાઈ સોખવટ પડી ગયો બહાર ગામમાં અમારા ગામમાં પણ નીકળવાનું ને ભોપો છે એને ટેવ છે. આપણે એમ કીધું હમણાં સેમસંગ નો મોબાઈલ લીધો કે તમારો મોબાઈલ મારો મોબાઈલ. આપણે કીધું હમણાં ફોર વ્હીલ લીધી તમારી ફોર વ્હીલ મારી ફોર વ્હીલ. આપણે જે કાંઈ કહીએ ને એ બધું એમ કે તમારું છે મારું છે ટૂંકમાં ભાવ સારો એમ. ઘરે બધા બેઠા હતા એમાં મને ક્યાં આ માજી કોણ છે બટુભાઈ મેં કીધું મારા બા છે. મને કે તમારા બાઈ મારા બા જય શ્રી કૃષ્ણ મારા બા કે જય શ્રી કૃષ્ણ. એની બાજુ મારા ભાભી બેઠા. મને કે આ કોણ છે બેન મારા ભાભી છે કે તમારા ભાભી મારા ભાભી જય શ્રી કૃષ્ણ મારા ભાભી કે જય શ્રી કૃષ્ણ. એની બાજુ મારી ઘરવાળી બેઠી. કીધું હવે જો એમ કોક મારી ઘરવાળી મારો બેટો એમ કે તારી ઘરવાળી પરસ્યો વળી ગયો. પછી મેં તર્ક બુદ્ધિ વાપરી મેં કીધું બાજુ બેઠા ને મને કે કયો કયો કોણ છે મેં બાજુ મને કે કયો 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 મેં બાજુ બેઠા ને એ મારા હાળાની બેન છે. મને કે તમારા હાળાની બેન મારી બેન જય શ્રી કૃષ્ણ નીકળા કો. પણ આજ આનંદ આજ ઉસરંગ આજ સલવણા ને ભલે થોડા માણસો છે પણ અમને ખૂબ આનંદ આવે છે તમારી સાથે બોલવાનો ગાવાનો. એટલે આજનો